हेलो नमस्कार मित्रों, हूँ छुं अर्जुन। अर्जुन Sinh.Technology चैनल में तमारुं स्वागत है। तो मित्रों, आजना विडियो में हूँ तमने बतावा मांगु छूं कि तमे पण ऑनलाइन साइन सिग्नेचर तमे बनावी शको छो। कई रीतना बनवानी छे ए प्रोसेस आ विडियो में तमने जोवा मळशे। तो अर्जुन Sinh.Technology चैनल ने तमे सब्सक्राइब ना करी हो तो पहला सब्सक्राइब कर दो अने चैनलना एबाउट में आवीने आ लिंक में तमे जॉइन थई शको छो। अने जईए मित्रों विडियो तरफ। तो मित्रों, तमारे आ एप्लिकेशन ने इंस्टॉल करवानी छे। आ एप्लिकेशन की लिंक तमने डिस्क्रिप्शन में जोवा मळशे नीचे। त्याथी तमे प्ले स्टोर में जईने आ एप्लिकेशन ने तमे इंस्टॉल करी दो अने हवे आगळनी प्रोसेस बतावुं। तो मित्रों, आ एप्लिकेशन आ रीतनी ओपन थाय छे अने एमां थोड़ीक वार लोडिंग लेशे अने तमारे आगळनी प्रोसेस चालू थशे। तो आमां शुं करवानुं छे, तो थोड़ी वार लोडिंग लेवा दो। हवे प्लीज वेट लखेલું આવે છે ત્યાં થોડી વાર રાહ જોવાની છે આપણે, કેમ કે તમારા ઇન્ટરનેટ કનેક્શન ઉપર આધાર હોય છે। તમારું ઇન્ટરનેટ કનેક્શન ફાસ્ટ હોય તો જલ્દી થશે અને લો હશે તો ધીરે ધીરે થશે। તો મિત્રો હું વિડીયોને પોઝ કરી દઉં। તો મિત્રો, આ જે એક સિગ્નેચરને જે પરમિશન તમારે હોય છે એને એલાઉડ કરી દેવાની છે અને સ્ટાર્ટ બટન પર તમારે ક્લિક કરી દેવાનું છે। હવે ઓટો સિગ્નેચર અને મેન્યુઅલ સિગ્નેચર, માય સિગ્નેચર અને મોર એમ 4 ઓપ્શન જોવા મળશે। તમારે ઓટો સિગ્નેચરમાં જવાનું છે। તેમાં જઈને તમારે એન્ટર યોર સિગ્નેચરમાં તમારે જે સાઇન બનાવવાની હોય એ સાઇનનું તમારે નામ લખી દેવાનું છે। એ હું અહીંયા ટાઈપ કરી દઉં। તો મારું નામ હું ટાઈપ કરી દીધું છે। હવે ઓકે ટીક કરી દીધું। હવે નીચે ફોન્ટ સ્ટાઇલમાં તમારે જવાનું છે। ફોન્ટ સ્ટાઇલમાં જઈને તમે આ રીતની તમારી રીતની સાઇન તમે ક્લિક કરી શકો છો। તમને જે ગમે એ જ સાઇન તમે રાખી શકો છો। અને તમારે કોઈ રિઝ્યુમ કે કોઈ પણ ઓનલાઈન ફોટોમાં મૂકવાની થાય તો તમારે આ સાઇનને તમારે કામ બહુ આવશે। તો મિત્રો, હું એક આ રીતની સાઇન સિલેક્ટ કરી દીધી છે। હવે બેકગ્રાઉન્ડ છે એ બેકગ્રાઉન્ડ તમારે ગેલેરીમાંથી પણ લઈ શકો છો અને આમાંથી પણ લઈ શકો છો। અને મિત્રો, તમે હું ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ કલર સિલેક્ટ કરી દઉં। તો બેકગ્રાઉન્ડ કલર વ્હાઇટ છે એટલે સાઇનનો કલર હોય તેમાં આપણે ચેન્જીસ લાવી શકીએ છીએ। તેમાં ફોન્ટ કલરમાં જવાનું છે અને તમારે કોઈ પણ સાઇન તમારે કલર સિલેક્ટ કરી દેવાનો છે। જેમ કે બોલપેન જેવો તમારે કલર આવી શકે તે રીતની તમારી સાઇન તમારે સિલેક્ટ કરી દેવાની છે। આવો હવે ફોન્ટ સ્ટાઇલને નાની મોટી પણ તમે કરી શકો છો અહીંયાથી। હવે ઇફેક્ટ પણ નાખી શકો છો, એને જાડા પણ કરી શકો છો। બોલ્ડ બીમાં જઈને બી પર ક્લિક કરશો એટલે જાડા થશે અને આઈ પર ક્લિક થશે એટલે ઇટાલિકમાં ત્રોસા થશે અને યુ પર ક્લિક કરશો એટલે અંડરલાઇન થશે। હવે આમાં આપણે હું નથી કરતો, તમે તમારી રીતના કરી શકો છો। હવે ઉપર ટિક કરી દો, રાઈટ ક્લિક કરી દો। હવે આ થોડીક એડવર્ટાઇઝ આવે છે તેને સ્કીપ કરી દેવાની છે। હવે આપણી આ સિગ્નેચર તૈયાર છે। હવે આ સિગ્નેચરને તમે અહીંયાથી શેર પણ કરી શકો છો અને સેવ પણ થઈ ગઈ છે। અહીંયાથી તમે સેવ પણ કરી શકો છો શેરમાં જઈને અને તમે બધી રીતનું તમારું કામકાજ બધું આગળ કોઈકને મોકલવાની હોય સાઇન કે ડોક્યુમેન્ટમાં મોકલવાની હોય તો મિત્રો તમે આ રીતની તમારી સાઇન તમે મોકલી શકો છો અને આ તમારે બહુ કામમાં આવશે। તમારી નોકરી હોય કે ગમે તે કોઈ પણ કામમાં તમારે ઓનલાઈન કોમ્પ્યુટરમાં આવી સહી તો અપલોડ કરવી પડે જ છે ઓનલાઈન। તો કાગળ પર સહી કરવી એના કરતાં આ એપ્લિકેશનમાં તમે તમારી સાઇન બનાવી દો તો તમારે સરળતા થશે અને આ સાઇન તમારે ગેલેરીમાં શો થઈ જશે। અને મિત્રો, આનાથી પણ વધારે કોઈક વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। મિત્રો, મળશું નવા વિડીયોમાં।